આજે આપણે ભણીશું ફંક્શન્સ ઓફ સ્કિન વિશે. ફંક્શન્સ ઓફ સ્કિન એક્ઝામમાં ફ્રિક્વન્ટલી એઝ અ શોર્ટ નોટ આવે છે, તો ફટાફટ એને લર્ન કરી લઈએ. બેઝિકલી સ્કિનના 9 ફંક્શન છે: પ્રોટેક્ટિવ, સેન્સરી, સ્ટોરેજ, સિન્થેસિસ, રેગ્યુલેશન ઓફ બોડી ટેમ્પરેચર, રેગ્યુલેશન ઓફ વોટર એન્ડ ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ, એક્સક્રિટરી, એબ્ઝોર્પ્ટિવ, સિક્રેટરી ફંક્શન. તો પહેલાં જોઈએ આપણે પ્રોટેક્ટિવ ફંક્શન. તો સ્કિન ફોર્મ ધ કવરિંગ ઓફ ઓલ ધ ઓર્ગન ઓફ ધ બોડી એન્ડ પ્રોટેક્ટ્સ ધીસ ઓર્ગન ફ્રોમ ધ ફોલોઈંગ ફેક્ટર્સ. કયા કયા ફેક્ટર્સથી પ્રોટેક્શન આપે છે સ્કિન બોડીને કવરિંગ પ્રોવાઈડ કરીને? તો બેક્ટેરિયલ એન્ડ ટોક્સિક સબસ્ટન્સ, મિકેનિકલ બ્લો, અલ્ટ્રાવાયોલેટ રેઝ. બેક્ટેરિયા અને ટોક્સિક સબસ્ટન્સથી કઈ રીતના પ્રોટેક્શન આપશે? તો એ કવરિંગ પ્રોવાઈડ કરે છે, રાઈટ. તો તેના લીધે ડાયરેક્ટ કોન્ટેક્ટ એક્સટર્નલ એન્વાયરમેન્ટ જોડે થતો નથી, એટલે એવી રીતના બેક્ટેરિયલ ઇન્ફેક્શનને પ્રિવેન્ટ કરે છે. સ્કિન કવર્સ ધ ઓર્ગન ઓફ ધ બોડી એન્ડ પ્રોટેક્ટ ધ ઓર્ગન ફ્રોમ હેવિંગ ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ધ એક્સટર્નલ એન્વાયરમેન્ટ, થસ ઇટ પ્રિવેન્ટ ધ બેક્ટેરિયલ ઇન્ફેક્શન. નાઉ સપોઝ કોઈ બેક્ટેરિયા સ્કિન પર આવ્યું બી ખરું, તો શું થશે? લાઇઝોસોમ સિક્રેટ ઇન ધ સ્કિન ડિસ્ટ્રોય ધ બેક્ટેરિયા. સ્કિનની અંદર રહેલું લાઇઝોસોમ એને ડિસ્ટ્રોય કરી દેશે. Keratinized stratum corneum of epidermis is responsible for the protective function of the skin. જે એપિડર્મિસનું લેયર છે સ્ટ્રેટમ કોર્નિયમ, એમાં રહેલું કેરેટીન છે એ એઝ અ પ્રોટેક્ટિવ ફંક્શન કામ કરે છે. This layer also offers resistance against the toxic chemicals like acid and alkalis. આ લેયર જે છે કેરેટિનાઇઝ સ્ટ્રેટમ કોર્નિયમ એ ટોક્સિક કેમિકલ્સ લાઇક એસિડ એન્ડ આલ્કલાઇનથી પણ પ્રોટેક્શન આપે છે. ઇફ ધ સ્કિન ઇઝ ઇન્જર્ડ, ઇન્ફેક્શન અકર ડ્યુ ટુ ઇન્વેઝન ઓફ બેક્ટેરિયા ફ્રોમ ધ એક્સટર્નલ એન્વાયરમેન્ટ. સપોઝ સ્કિનમાં કોઈ ઇન્જરી થાય તો સ્કિન એના પ્રોટેક્શનના કામને બરાબર કરી શકતી નથી, એના લીધે બેક્ટેરિયા સ્કિનની અંદર આવી જાય છે અને એના લીધે ઇન્ફેક્શન થઈ જાય છે. સેકન્ડ ફંક્શન શું છે? તો મિકેનિકલ બ્લો. તો મિકેનિકલ બ્લોથી પણ પ્રિવેન્શન આપે છે. કઈ રીતના? તો સ્કિન ઇઝ નોટ ટાઇટલી પ્લેસ્ડ ઓવર અંડરલાઇન ઓર્ગન એન્ડ ઓર ટિશ્યુ. મતલબ એ ઓર્ગન અને ટિશ્યુ પર એકદમ ટાઇટલી કવર્ડ નથી હોતી, અમુક જગ્યાએ લૂઝ હોય છે. તો ઇટ ઇઝ સમવટ લૂઝ and move over the underlying subcutaneous tissue. So the mechanical impact of any blow to the skin is not transmitted to the underlying tissue. એના લીધે મિકેનિકલ બ્લોની ઇમ્પેક્ટ ઓછી થાય છે. તો આ રીતના સ્કિન મિકેનિકલ બ્લોથી પણ પ્રિવેન્શન આપે છે, પ્રોટેક્શન આપે છે. Now third function is protection from the ultraviolet rays. Skin protect the body from the ultraviolet rays of the sunlight. સનલાઇટના જે અલ્ટ્રાવાયોલેટ રેઝ છે એનાથી પણ સ્કિન પ્રોટેક્શન આપે છે. Exposure to sunlight or any other sources of ultraviolet rays increase the production of melanin pigment in the skin. હવે કઈ રીતના પ્રોટેક્શન આપશે સ્કિન અલ્ટ્રાવાયોલેટ રેઝથી? તો જ્યારે પણ એક્સપોઝર વધશે સનલાઇટનું ત્યારે શું થશે? તો સ્કિનમાં રહેલું મેલેનિન છે એ વધારે પ્રોડ્યુસ થશે. ને મેલેનિનનું કામ શું છે? તો મેલેનિન એબ્ઝોર્બ અલ્ટ્રાવાયોલેટ રેઝ. સો એટ ધ સેમ ટાઈમ ધ થિકનેસ ઓફ ધ સ્ટ્રેટમ કોર્નિયમ ઇન્ક્રીઝિસ. પછી સ્કિનમાં રહેલું જે સ્ટ્રેટમ કોર્નિયમ લેયર છે એની થિકનેસ પણ વધશે. તો આ લેયર પણ શું કરશે? અલ્ટ્રાવાયોલેટ રેઝને એબ્ઝોર્બ કરવાનું કામ કરશે. તો આવી રીતના સ્કિન પ્રોટેક્શન આપે છે અલ્ટ્રાવાયોલેટ રેઝથી. તો આ થયા સ્કિનના પ્રોટેક્ટિવ ફંક્શન. તો શાનાથી પ્રોટેક્શન આપે છે સ્કિન? તો ફર્સ્ટ ઇઝ બેક્ટેરિયા એન્ડ ટોક્સિક સબસ્ટન્સથી, સેકન્ડ ઇઝ મિકેનિકલ બ્લોથી, એન્ડ થર્ડ ઇઝ પ્રોટેક્શન ફ્રોમ ધ અલ્ટ્રાવાયોલેટ રેઝથી. નાઉ સેકન્ડ ફંક્શન ઓફ ધ સ્કિન ઇઝ સેન્સરી ફંક્શન. Skin is considered as the largest sense organ in the body. It has many nerve endings which forms the specialized cutaneous receptors. મતલબ સ્કિનમાં બહુ જ બધા નર્વ્સના એન્ડિંગ છે જેના લીધે સ્પેશિયલાઇઝ ક્યુટેનિયસ રિસેપ્ટર્સ બને છે. બહુ બધા રિસેપ્ટર્સ ક્યારે બનશે? જ્યારે બહુ બધી નર્વ્સ એન્ડિંગ્સ ભેગા થશે એનાથી રિસેપ્ટર્સ બનશે. સો સ્કિન ઉપર જે ડિફરન્ટ રિસેપ્ટર્સ આવેલા છે કયા ટાઈપના? તો ટચ રિસેપ્ટર્સ, પેઇન રિસેપ્ટર્સ, પ્રેશર ઓર ટેમ્પરેચર રિસેપ્ટર્સ. એ રિસેપ્ટરનું કામ શું છે?
તો એક રિસેપ્ટર શું કામ કરશે, તો કન્વે ધીસ સેન્સેશન ઓફ ટુ ધ બ્રેન વાયા એફરન્ટ નર્વ. એફરન્ટ નર્વ થ્રુ સ્કિન પર ડિફરન્ટ સેન્સેશન જે હોય છે, પેનના, ટચના, ટેમ્પરેચરના, એને બ્રેન સુધી પહોંચાડશે. સો એટ ધ બ્રેન લેવલ પરસેપ્શન ઓફ ધ ડિફરન્ટ સેન્સેશન અકર. અને ત્યાર પછી ડિફરન્ટ પરસેપ્શન થશે કે સપોઝ ટેમ્પરેચર રિસેપ્ટર્સ હશે તો એનાથી ખ્યાલ આવશે કે ઠંડુ છે, ગરમ છે તો કેટલું ગરમ છે. એ રીતના જે ડિફરન્ટ પરસેપ્શન બ્રેને કરવાના હોય, જેના લીધે એ બોડીને કમાન્ડ આપી શકે કે વધારે ગરમ છે તો હાથ ઉઠાવવાનો છે, દાઝી ગયું છે તો એને ઠંડા પાણી નીચે મૂકવાનું છે. તો આ જે બધી ફ્લાઇટ ઓર ફ્રાઇટ મૂવમેન્ટ હોય છે, એ બધી મૂવમેન્ટ કરવા માટેના ઓર્ડર આપે છે બ્રેન. તો આ બધા માટેના જે મેસેજ કન્વે કરવા માટેના જે રિસેપ્ટર્સ છે એ સ્કિન પર આવેલા હોય છે. એ રીતના સ્કિન એક સેન્સરી ફંક્શનનું પણ કામ કરે છે. તો આપણે એકવાર ફરીથી એને જોઈ લઈએ. તો સ્કિન કન્સિડર્ડ એઝ અ લાર્જેસ્ટ sense organ in the body. It has many nerve endings which form the specialized cutaneous receptors. These receptors are stimulated by sensation of touch, pain, pressure or temperature sensation and convey this sensation to the brain via afferent nerve. હવે ડિફરન્ટ રિસેપ્ટર્સ છે તે ડિફરન્ટ સેન્સેશનના મેસેજને બ્રેન સુધી કન્વે કરશે. એટ ધ બ્રેન લેવલ પરસેપ્શન ઓફ ધ ડિફરન્ટ sensation occurs. Now third function is the storage function. So skin stores fat, water, chloride and sugar. સ્કિનમાં શું સ્ટોર થાય છે, તો ફેટ, વોટર, ક્લોરાઇડ એન્ડ સુગર. It can also store blood by the dilatation of the cutaneous blood vessels. જે સ્કિનમાં નાની બ્લડ વેસલ્સ આવેલી હોય એ ડાયલેટ થઈને મતલબ પહોળી થઈને એમાં બ્લડ પણ થોડા અમાઉન્ટમાં સ્ટોર થઈ શકે છે. તો આ તો એનું સ્ટોરેજ ફંક્શન. નાઉ સિન્થેસિસ ફંક્શન. સો વિટામિન D3 is synthesized in the skin by the action of ultraviolet rays from the sunlight on cholesterol. હવે સ્કિન બીજું શું કરે છે, તો એ વિટામિન D3નું પણ સિન્થેસિસ કરે છે. સિન્થેસિસ કરવું મતલબ કે પ્રોડક્શન કરવું. તો વિટામિન D3 કઈ રીતના બનશે સ્કિનમાં, તો બાય ધ એક્શન ઓફ અલ્ટ્રાવાયોલેટ રેઝ ફ્રોમ સનલાઇટ ઓન સ્કિનમાં જે કોલેસ્ટ્રોલ આવેલું હોય છે એના પર અલ્ટ્રાવાયોલેટની પ્રેઝન્સમાં સ્કિન વિટામિન D3 બનાવશે કોલેસ્ટ્રોલમાંથી. તો આ રીતના સનલાઇટની પ્રેઝન્સમાં વિટામિન D3 બનાવે છે સ્કિન. તો આ તો એનું સિન્થેસિસ ફંક્શન. નાઉ ફિફ્થ ફંક્શન ઇઝ રેગ્યુલેશન ઓફ બોડી ટેમ્પરેચર. So skin play an important role in the regulation of body temperature. Excess heat is lost from the body through the skin by radiation, conduction, convection and evaporation. Sweat glands of the skin plays an active part in heat loss by secreting sweat. તો મતલબ આપણી બોડી વધારે ગરમ હોય, હોટ હોય ત્યારે શું થશે, તો સ્વેટ ગ્લેન્ડ્સ એક્ટિવ પાર્ટિસિપેટ કરશે અને સ્વેટને સિક્રીટ કરીને બોડીના ટેમ્પરેચરને મેન્ટેન કરશે. એન્ડ ધ લિપિડ કન્ટેન્ટ ઓફ ધ સિબમ પ્રિવેન્ટ લોસ ઓફ હીટ ફ્રોમ ધ બોડી ઇન ધ કોલ્ડ એન્વાયરમેન્ટ. અને જે સિબમની અંદર આવેલું લિપિડ કન્ટેન્ટ છે એ જ્યારે વધારે ઠંડક હોય તો આપણી બોડીમાંથી ગરમી બહાર નહીં જતી રહે, તો તેને હીટ લોસને પ્રિવેન્ટ કરે છે. કોણ, તો લિપિડ કન્ટેન્ટ જે સિબમમાં આવેલું હોય છે, દેટ લિપિડ કન્ટેન્ટ ઓફ ધ સિબમ પ્રિવેન્ટ્સ ધ લોસ ઓફ હીટ ફ્રોમ ધ બોડી ઇન ધ કોલ્ડ એન્વાયરમેન્ટ. તો આ રીતના સ્કિન છે તો રેગ્યુલેશન ઓફ બોડી ટેમ્પરેચરમાં પણ હેલ્પ કરે છે. Now sixth function is regulation of water and electrolyte balance. Skin regulate water balance and electrolyte balance by excreting water and salt through sweat. તો લિટલ બિટ અમાઉન્ટમાં સ્કિન વોટર બેલેન્સ અને ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સનું પણ કામ કરશે. તો સ્વેટ થ્રુ વોટર અને સોલ્ટને એક્સક્રીટ કરીને. Now seventh function is excretory function.
તો એક્સક્રેટરી ફંક્શનમાં એ વોટર અને સોલ્ટ સિવાય બીજું શું એક્સક્રીટ કરશે? તો યુરિયા, સોલ્ટ્સ એન્ડ ફેટી સબસ્ટન્સ આર એક્સક્રેટેડ થ્રુ સ્કિન. તો આ રીતના સ્કિનનું એક્સક્રેટરી ફંક્શન પણ છે. 8th ફંક્શન ઇઝ એબ્ઝોર્પ્ટિવ ફંક્શન. સો સ્કિન એબ્ઝોર્બ ફેટ સોલ્યુબલ સબસ્ટન્સ એન્ડ સમ ઓઇન્ટમેન્ટ. સ્કિન અમુક વસ્તુને એબ્ઝોર્બ પણ એટલે શોષી પણ લેશે. કેવું કઈ વસ્તુને? તો જે ફેટ સોલ્યુબલ સબસ્ટન્સ હોય અથવા તો ઓઇન્ટમેન્ટ હોય, સ્કિન પર આપણે કોઈ પણ ઓઇન્ટમેન્ટ લગાવીએ તો એ એબ્ઝોર્બ થઈ જાય છે. તો આ રીતના સ્કિન એબ્ઝોર્પ્ટિવ ફંક્શન પણ પરફોર્મ કરશે. Now, 9th function is secretory function. So, skin secretes sweat through sweat glands and sebum through sebaceous gland. સ્કિન છે તો સ્વેટ ગ્લેન્ડ થ્રુ સ્વેટનું સિક્રેશન કરશે અને સિબેશિયસ ગ્લેન્ડ થ્રુ સિબમનું સિક્રેશન કરશે. તો સ્વેટને સિક્રેટ સ્વેટનું સિક્રેશન થવાથી શું થશે? તો એનાથી આપણે આગળ ભણ્યા એવી રીતના કે બોડી ટેમ્પરેચર અને વોટર બેલેન્સ થશે. રેગ્યુલેશન ઓફ બોડી ટેમ્પરેચર એન્ડ વોટર બેલેન્સ. અને સિબમને સિક્રેટ કરવાથી શું થશે? તો સ્કિન વધારે સ્મૂથ અને મોઇસ્ટ રહેશે. તો આ હતું સ્કિનનું સિક્રેટરી ફંક્શન, જેમાં સ્કિન સ્વેટનું અને સિબમનું સિક્રેશન કરશે. સ્વેટનું સિક્રેશન એ સ્વેટ ગ્લેન્ડ થ્રુ કરશે અને સિબમનું સિક્રેશન એ સેબેશિયસ ગ્લેન્ડ થ્રુ કરશે. સો આ હતા 9 ફંક્શન્સ ઓફ સ્કિન. કયા? તો આઈ હોપ કે તમને બધાને ખ્યાલ આવી ગયા હશે. આઈ હોપ તો સ્કિનના જે 9 ફંક્શન છે એ બધાને સમજમાં આવી ગયા હશે. તો પાછા મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવા ટૉપિક જોડે. ગુડ બાય.